ઝીણા મોતી મારી મોઢેની માળાના ઝીણા ઝીણા મોતી રે બનાવ્યા કોણ રે કહે વાત ખોટી એ ભાઈ કોણ રે કહે વાત ખોટી ઈ રે મોતીના બંગલા બનાવ્યા આમાં કોણ રે કહે વાત ખોટી એ ભાઈ કોણ રે કહે વાત ખોટી આઈ બંગલા ઉપર એ ધજા પર ઈ રે બંગલા ઉપર ધજા રે કરું મે આઈ બંગલા ઉપર એ ધજા પર ઝીણી ઝીણી માળા ના રે ઝીણા ઝીણા મોતી મારી મોતી માળા ના ઝીણા ઝીણા મોતી વર્ષે હાથા મોતી એ ભાઈ એની વાત વર્ષે હાથા મોતી ઝરમર ઝરમર આવા મેહુલા વર્ષે એની વાટે વર્ષે હાથા મોતી એ ભાઈ એની વાટે વર્ષે હાથા મોતી ज्योति झलमल जल के प्याटो ज्योति गिरजी माला नारे जीना जीना मोती मारे मोती माला ना जीना जीना मोती પછી બની ગયા ગોવિંદની ગોપી એ ભાઈ બની ગયા ગોવિંદની ગોપી
પહોંચી, દસમા દ્વારે સુરતા પહોંચી, ઝીણી ઝીણી માળા નારે ઝીણા ઝીણા મોટી મારી મોટી માળા ના ઝીણા ઝીણા સંતોને યાદ કર્યા, માને યાદ કર્યા, પણ રામદેવપીરને પણ, કારણ કે બીજ પણ છે. જગદીશભાઈએ તો ઘણા બધા રામાપીરના ભજનો ગાયા. અને અમારે તો એક પાડોશી ગામના જગદીશભાઈ છે. મારું ગામ ભોઈકા અને બાજુમાં ત્રાડિયા ગામ છે, એના છે અમારે જગદીશભાઈ. એટલે એમને પણ ખૂબ મોજ કરાવી. એટલે એમને મોજ હતી અને તમારી બધાની મોજ હતી. નહીતર કાર્યક્રમ પૈસા આપીને એમને બોલાય છે ભાઈ, બીજા કોઈને અમે ગાવા ન દઈએ. અને કદાચ ગાવા દઈએ તો 2 ભજન. હમણાં મને આવ્યો ત્યારે મને 2-3 ભાઈ મળ્યા. મને કે હમણાં ખાન પર આપણે 15 દિવસ પહેલા મળ્યા હતા. મેં કીધું હા, અહીંયા 10 વાગે ચાલુ કર્યું તો સવારે 6:30 થી 7 વાગી ગયા હતા પ્રોગ્રામમાં. ત્યાં સુધી મોજ કરી. એટલે પછી જેવો માહોલ હોય એવું બધું વર્તું પડતું હોય છે. એટલે બધાની એવું યાદી હોય. એટલે જો કે આજે બીજ છે એટલે અમારે રામાપીરને પણ એ યાદી કરવી છે. ત્યારે એ જીરે ફિરજી એ ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે. સમરણ વિના મારી કલ્પનો કેમ કરી ઉડશે જળવીના પછી આના કોણ ગોવા, જળવીના પછી આના કોણ ગોવા. જય રામદેવ. और देव ने में नहीं याद रूपारे करो मारा रंग जाना राय बाबा, रूपा करो मारा रंग जाना रा नाम नो
રે મુગરાની હારે રે મેળો ના કરીએ રે જોઈએ હાચા કેરાનો ચારો રે હંસલાને જોઈએ હાચા કેરાનો ચારો રે એ ધીરે બોલા પગલા કૂદે છે કાગવનારો મુગલાની હારે મેળો ન કરી રે આવન રે મુગલાની હારે મેળો ન કરી રે આજા ખોટા બોલીને તારે મંદિરે આવે આજા ખોટા બોલીને આવે મંદિરે હે ધીરે બોલા આલા રે બજારમાં ઢોલે માલે સતી તોરલે બોલાવે ગુરુના પ્રતાપે સતી તોરલે બોલાવે એ જીને મારા સાધુડા યમરા પરમાં માલે સાધુડા મુગલાની હારે મેળો ન કરી આવન રે મુગલાની હારે મેળો ન કરી
ને વેલા પધારો હે વડાવીર મદેના વડાવીર મદે વડા અને ઈ ગલું છે વાણીઓ રામાપીરને યાદ કરે પણ કેમ ઉસ્તાદ હેલો મારો સોનિયા હે હેલો મારો સોનિયા હે રણુ અને ઈ જંગલની અંદર વાણિયાની બાઈ રામાપીરને યાદ કરે પણ કેમ ઊભી બડા આવી ઊભી બડા એને કરે પોકાર સોચે છે રમતા પીને કાને ગયો સોની જાતે અને ઈ અબળાબાઈએ રામાપીરને યાદ કર્યા અને રામાપીર આવ્યા પણ કેમ ઉસ્તાદ લીલુડો છે ઘોડીલો આવો લીલુડો છે ઘોડીલો આવો લીલુડો છે ઘોડીલો ઘોડીલા કહીએ રામાપીર ઘોડીલા કહીએ રામાપીર એના હાથમાં છે જે ઘોડીલા કહીએ રામાપીર ઘોડીલા કહીએ રામાપીર આવો લીલુડો છે ઘોડીલો આ બધું ચૌડા ઘોડલે ચડતા રે એ દીધા રામાપીર
આવો લીલો રોસે ઘડી લો એના હાથમાં વાણિયાની વારે છે રામદેવ પીરે મારો હેલો આરે મારો હેલો આ મારો હેલો આરે મારો હેલો સોની ગાલે મોટાના રામાપીર આવ્યા એટલે વાણિયાને સીધું છે થોડું કઈ ત્યારે છેલ્લે શું કે છેલ્લે ગાય રે ગલો વાણિયો છેલ્લે ગાય રે ગલો વાણિયો આવું ગાય રે ગલો વાણિયો બાબા સાહેબ ને પણ ક્યાં ભૂલી શકાય છે એટલે બાબા સાહેબ ને પણ એક બે ભજનમાં યાદ કરવા છે જો કે મને એમને પણ 201 રૂપિયા મને બાબા સાહેબના ભજનમાં મને ભેટમાં આપ્યું છે ત્યારે આ ભીમ શેખરો ભળવીર જેને મળદાને માનવ કેરા અરે ભીમ શેખરો ભળવીર જેને મળદાને માનવ કેરા પણ ખરો ઈ છે સુરવીર ભૂલું નહીં બાબા ભીમન ભૂલું નહીં બાબા ભૂલું નહીં જો કે સૌથી વધારે મારી પાસે ભીમને અને મોરબી જિલ્લામાં પાછા થાય છે એટલે ખૂબ બાબા સાહેબને પણ ચાહકો છે અને એ બાબા સાહેબને યાદ કરવા છે પણ કવિ કે ભીમસે ખરો ભળવીર કે જેને મળદાને માનવ કર્યા મળદું એટલે કે જેમાં જીવ ન હોય એ મળદું પણ મારી તમારી અંદર જીવ હતો છતાંય મળદાની જેમ જીવતા હતા અને એ બાબા સાહેબે મારી તમારી અંદર પ્રાણ પૂર્યા અને એવો બાબો ભીમ આવે પણ કેમ હે બંધારણ વાળો મારા જે બાબા સાહેબને માનતા હોય સાહેબ એ ફૂલની પાંખડીથી બાબા સાહેબને વધારવા આવજો ત્યારે એ ભીમ આएंगे तो अंगना सजाऊंगी ए दीप जला के 14 अप्रैल में मनाऊंगी मेरे दलितों के सारे दुख मिट जाएंगे भीम आएंगे ए लीना घेलीवन राजमा झीणा मोर बोले बाबा साहेब ना राजमा बाबा साहेब तारू सपનું પૂરું કરશે બાબા સાહેબ તારું સપનું પૂરું કરશે તારો લાખોમાં પગાર તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ ઈ કાયદા વાળો મારા ઈ કલેજાની કોર એ આસમાની ઝંડા માથે બોલે જીના મોર આજે બોલે જીના મોર બંધારણ વાળો બાબો બંધારણ વાળો એ કાયદા વાળો મારા કલેજાની કોર ઈ કલમો વાળો મારા કલેજાની કોર આસમાની ઝંડા માથે બોલે જીના મોર આજે બોલે જીના મોર
સંતાન આપ્યો હોય એના મા બાપને ધન્યવાદ આપવાનો હોય સાહેબ હે એ ધન્ય પિતા રામજીને માતા ભીમાબાઈ જો માતા ભીમાબાઈ એ ધન્ય પિતા રામજીને માતા ભીમાબાઈ એ દલિતોના હૈયામાં હરખનો માય આજે હરખનો માય हे आज भीम बोले बोले दलितों ना दिलમાં हे मारो भीम बोले बोले दलितों ना दिलમાં हे दलितों ना दिलમાં સમુદાયના સૂરમાં हे दलितों ना दिलમાં સમુદાયના સૂરમાં भीम बोले बोले ये दलितों ना दिलમાં हे मारो भीम बोले बोले ये दलितों ना दिलમાં સોરે પાલવના ધોરણિયા બધાય આ સોરે પાલવના ધોરણિયા બધાય એ દલિત કરનાર મળી મધુર ગીતો ગાય આજે મધુર ગીતો ગાય એકમાં મારા એકમાં મારા એકમાં ભીમાબાઈ ના લાલ ક્રાંતિ એવી રે જગનાડી આયો સુખને ગણીને યમને હળધૂત કરતા આવાયો સુખને ગણીને યમને હળધૂત કરતા ये कोड़ी नाची झुलमियो निदाल कांति एवी रे जगनाड़ी एक मां मारा भीमाबाई ना लाल क्रांति एवी रे जगनाड़ी એને સર બેસવાનો અધિકાર નતો બહાર નીકળવાનો અધિકાર નતો એ બાબા સાહેબે આપ્યો છે આ શિક્ષણનો મને તમને ભણવાનો અધિકાર નતો એ બાબા સાહેબે આપ્યો છે સાહેબ કારણ કે આપણે તો ક્લાસની બહાર બેસાતા હતા સાહેબ અને બાબા સાહેબ તો બહાર બેસીને સાહેબ કેટલું ભણી ગયા અને દુનિયાની સૌથી વધારેમાં વધારે ડિગ્રી હોય તે બાબા સાહેબ પાસે છે કારણ કે બાબા સાહેબ જ્યારે ભણતા હતા ત્યારે ઇન્સ્પેક્ટર ચેકિંગમાં આવેલા અને બધા છોકરાઓને પ્રશ્ન કર્યો कि ऐसी कौन सी चीज है कि आप देख सकते हो मगर छू नहीं सकते केवी कई वस्तु छे जे जे તમે જોઈ શકો પડે ને અડી ન શકો
એટલે ક્લાસમાં બેઠેલા વિદ્યાર્થી કોઈએ કીધું કે સૂર્ય એવો છે કે જેને જોઈ શકાય પણ અડી ન શકાય. કોઈ વિદ્યાર્થીએ કીધું કે તારા એવા છે કે જેને જોઈ શકાય પણ અડી ન શકાય. પણ મારો તમારો બાપ બાબુ ભીમરાવ આંબેડકર ક્લાસની બહાર બેઠો હશે સાહેબ, અને એને જ્યારે પ્રશ્ન કર્યો કે ऐसी कौन सी चीज है कि आप देख सकते हो मगर छू नहीं सकते, ત્યારે બાબા સાહેબે જવાબ આપ્યો કે સામે જો પાણી કા મટકા ભરાય ના, સામે જો પાણીનું માટલું ભર્યું એને ખાલી જોઈ શકીએ છે પણ એને અડી નથી શકતા. આ સ્પૃશ્યતા એને નાબૂદ કરી શિક્ષણનો અધિકાર આપ્યો, બહેનોને આ બેસવાનો અધિકાર આપ્યો છે. ત્યારે બંધારણ વાળો મારો બાબો ભીમરાવ છે, એ મને માયા લગાડી રે. ખાસ કરીને સમાજને આગળ વધવું હોય તો ભણવું પડશે સાહેબ. એવું એક પછી બાબા સાહેબને છેલ્લે યાદ કરીએ. બાબા ભીમની રે વાત છે મોટી, બાકી બધી વાત ખોટી. બાબા ભીમની વાત છે મોટી, બાકી રે બધી વાત ખોટી. બેરિસ્ટર વકીલ, અરે ભણી ગણીને ભણવી બની ગયા બેરિસ્ટર વકીલ. પણ ભણ્યા વિનાની મારા ભાઈલા એ આ દલિત સમાજનો નહીં થાય જોને ઉધાર. તમારી જાતને સમજતા ને છોટી ભાગરે બધી વાત મોટી.
પલિતમાં દલિતો તમારું જીવતર કરશો નહીં છે અરે ભૂત પ્રેત ને પલિતમાં દલિતો તમારું જીવતર કરશો નહીં છે પછી ભૂખમરામાં ભેળાઈ જાશો ઈ વાત આજે તમને હાચી કહી પછી નહીં મળે એક ટંક રોટી બાકી રે બધી વાતોને પછી નહીં મળે એક ટંક રોટી બાકી રે બધી વાતોને થોડા લઈ લો રે બેન ને આ પાટી બાકી રે બધી વાતોને બાબા સાહેબની વાત છે મોટી બાકી રે બધી વાતોને એ વેર ઝેરની વાડમાં દલિતો તમારું જીવતર કરશો નહીં છે અરે વેર ઝેરની વાડમાં દલિતો તમારું જીવતર કરશો નહીં છે આ કહે વિજય મેળવો વિજય શિક્ષણમાં એ હવે કરશો નહીં કાંઈ જાજી દે બાબાને વંદન કરું રે કોટી કોટી બાકી રે બધી વાતોને બાબાને વંદન કરું રે કોટી કોટી બાકી રે બધી વાતોને એ છોરા લઈ લો રે બેન ને આ પાટી બાકી રે બધી વાતોને બાબા સાહેબની વાત છે મોટી બાકી રે બધી વાતોને બાબા સાહેબની વાત છે મોટી બાકી રે બધી વાતોને બાબા સાહેબની વાત છે મોટી બાકી રે બધી વાતોને હવે છેલ્લે અમારી એક ભાઈની ફરમાઈશ છે અમને બાપના ભજનની કારણ કે જે અમારે દાદા બેઠા છે સાહેબ એટલે અમારે ભાઈએ ફરમાઈશ આપી છે છેલ્લે યાદ કરીએ આવો ઘેરો રે વડલો ને ઘેરી છાયડી રેલો અમારે બધા મિત્રોને નમ્ર વિનંતી કે આપણે દાદાને વચ્ચે ઉભા રાખો અને દાદાને પણ એ ફૂલથી અને પૈસાથી વરસાદ કરો અને દાદાને પણ વધાવો સાહેબ કારણ કે એવો વડલો સાહેબ બેઠો હોય ત્યાં સુધી કોઈના બાપની બીક ન હોય સાહેબ એટલે આવો ઘેરો રે વડલો ને ઘેરી છાયડી રેલો અને ઘેરા રે કુટુંબમાં મારો એ બાપ જો મીઠો રે એ છાયડો છે મારા બાપનો રેલો અને ઈ બાળક જ્યારે નાનું હોય ત્યારે બાપની આંગળી પકડી છે વાલતા શીખે ત્યારે કહ્યું કે આવી આંગળી એ પકડી તી મારા બાપની રેલો આવી આંગળી પકડી મારા બાપની રેલો અને ચાલ્યો હું તો ડગુ મગુઈ ચાલજો ચીલે એ ચલાવ્યો મને ચાલતા રેલો આવા પિતા છે પ્રેમ તણી એવું સધી રેલો એ
ઘણી ઔષધી રેલો અને દર્દ કરે પલમાં તોય દૂર જો મીઠો રે એ છાંયડો છે મારા બાપનો રેલો આવી શીતળ રે એ છાયા છે મારા બાપની રેલો એ આવી શીતળ એ છાયા છે મારા બાપની રેલો ઇન્દ્ર કહે મને પણ યાસ જો પડછાયો બીજે નહીં જડે રેલો એ હજી મારો ઈ બાપ જાગે છે રે હજી મારો ઈ બાપ જાગે છે રે એવા ભણકાર વાગે છે અને ડગોડગ મારો બાપ આગે છે એની કૃપાથી અમે પથડા કાપ્યા રે એ હજી મારો બાપ જાગે છે રે ત્યાં સુધી એટલે એવી યાદી કરી છે ત્યારે ઉપાધિ કોઈ તો કરમાં આવી ઉપાધિ કોઈ તો કરમાં હજી હું તારો બાપ બેઠો છું હજી હું તારો બાપ બેઠો છું
ફેંકી દઉં સાત સમંદરમાં હજી હું તારો બાપ બેઠો છું હજી હું તારો બાપ બેઠો છું ઘણસીથી ઘડવા જગતના લોઢથી લડવા તને ઘણસીથી ઘડવા કરું ચેતન હું જડમાં કરું ચેતન હું જડમાં હજી હું તારો બાપ બેઠો છું હજી હું તારો બાપ બેઠો છું તારા હાથ જ સુધરમાં હજી હું તારો બાપ બેઠો છું હજી હું તારો બાપ બેઠો છું મૂકું છું હાથ સરમાં મૂકું છું હાથ સરમાં હજી હું તારો બાપ બેઠો છું હજી હું તારો બાપ બેઠો છું
ના પાયા આ બધું જાણવાડે છતાં મેલાતી નથી માયા અજબયા જગત છે ઊંડાએ ના પાયા અજબયા જગત છે ઊંડાએ ના પાયા આ બધું જાણવાડે છતાં મેલાતી નથી માયા કોઈ શેર કે સવા શેર કદી નવથાજો આવો તો બસ એક પાસેર થાજો આ જગ્યા શેરની રાખીને આ જગ્યા શેરની રાખીને તમે બનજો રે હવાયા આ બધો જાણવાર છતાં મેલાતી નથી માયા પાયા બધું જાણવા છતાં ભોગાતી નથી માયા મને તમને બધાને ખબર છે કે આ બધું મૂકીને હાલ્યું જવાનું છે છતાંય આજે માયા છે મને તમને ભોગાતી નથી ત્યારે એવી એક વાણીમાં સવારામ બાપા કહે એ જુઓ ભાઈ એ જુઓ ભાઈ દુનિયા રે જાય આલી રે હવને માયા રે ભુવાલી દુનિયા રે જાય એ હાલી રે હવને માયા રે ભુવાલી છોડે સમય આવે સુખનો તો જગત હાથ જોડે બાકી તમે અંધારામાં જાઓ તો પોતાનો પડછાયો સાથ દેતો નથી સાહેબ પોતાનો પડછાયો સાથ મૂકી દેશે સારો સમય હોય તો આરે બહુ ઉભા રહે બાકી જેથી સમય સાથ છોડે તેની વધાવેરી થાય છે કોણ પોતાનું કોણ પારે કોઈ દારે સમજાય છે જેથી સમય સાથ છોડે તેની વધાવેરી થાય છે કોણ પોતાનું કોણ પારે કોઈ દારે સમજાય છે આજ એવું રે થઈ ગયું જીવન તું રે વિચારું આજે એવું રે થઈ ગયું જીવન તું રે વિચાર્યું મારી હસતી જિંદગીમાં કરી નાખ્યું રે અંધારું તારી યાદમાં જીવવા કરતા તો હવે મરી જવું હારો
છોડે બીજી વખત આવે વહમો બીજી વખત આવે વહમો તો બને હો પુરાયા બીજી વખત આવે વહમો તો બને હો પુરાયા આ બધું જાણ મારે છતાં મેં લાગી નથી માયા તારા મોટા મોટા બંગલા રે મોટર ને ગાડી વાળી તારા મોટા મોટા બંગલા રે એ મોટર ને ગાડી રે વાળી બધી માયા મૂડી આ બધી માયા મૂડી મેલીને એ ખાલી હાથે જાવું રે પડશે ગઈ હોય છે એટલે એની ઘણી બધી યાદો એવી હોય કે આપણને યાદ કરતા હોય ત્યારે કે એ ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને હોઠ હસી રે પડે આંખ ગળી રે પડે એ હોઠ હસી રે પડે ને આંખ ગળી જુનિયા તો ને હંભારીને હું વિચારે કરું મારા દલડાની રે વાતો હવે કોને કરું એ ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને હોઠ હસી રે પડે શિવની અંદર સમાયેલ છે એકાદ ભજનમાં ભોળાનાથને યાદ કરીએ ભગવાન શિવને યાદ કરીએ ત્યારે શિવ સમાન કોઈ દાતા